હેલો મિત્રો, વેલકમ ટુ ટેક એકેડેમિક. ટેક એકેડેમિકના ઓનલાઈન પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું અને મારો મિત્ર ભગુ બંને આવી ગયા છે તમારા માટે કમ્પ્લીટ વેબ એપ્લિકેશન ડેવલપમેન્ટ માટેનો એક વિડિયો લઈને, જેની અંદર આપણે ડિસ્કસ કરવાના છીએ HTML અને HTML5 વચ્ચેનો ડિફરન્સ. આ સાથે જ અમુક ટેગ HTML ના, આ સાથે જ અમુક ટેગ HTML5 ના. કેમ કે HTML અને HTML5 છે એ કોઈ પણ વેબસાઇટ ડેવલપ કરવી હોય તમારે એના માટેનો નેસેસરી પાર્ટ છે કે એ વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ અને એ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થયેલી હોવી જોઈએ. આજે સૌપ્રથમ ચાલુ કરીએ છીએ આપણે HTML ના ફૂલ ફોર્મ થી. સો HTML નું ફૂલ ફોર્મ થશે Hypertext Markup Language. એક્ઝેક્ટલી બગા, તું બિલકુલ સાચું બોલ્યો. HTML નું ફૂલ ફોર્મ થશે Hypertext Markup Language. HTML નું જે બેસિક સ્ટ્રક્ચર છે એ છે HTML ચાલુ કરવાનું, હેડ ચાલુ કરવાનું, હેડ પૂરું કરવાનું, બોડી ચાલુ કરવાનું, બોડી પૂરું કરવાનું, HTML પૂરું કરવાનું. હાચું ને સાહેબ? બધું ખરું બોલ્યો ભગા તું. HTML ના બધાની વચ્ચે મારે એક સળગતો પ્રશ્ન ભગા સાથે છે. ભગા, હવે તું મને એ કહી દે HTML અને HTML5 વચ્ચેનો ડિફરન્સ સમજાવ ચાલ. હા, નથી આવડતું તને? હમણાં તો ઉછળીને જવાબ દેતો હતો. ઠીક છે, કોઈ વાંધો નહીં, ચલો હું સમજાવી આપું છું. HTML અને HTML5 વચ્ચેનો ડિફરન્સ આ મુજબ છે. HTML5 નો ડિફરન્સ આપેલો છે. જો HTML છે તો એ કૂકીઝ સપોર્ટ કરે છે, એટલે કે ટેમ્પરરી ડેટા સોલ્યુશન આપણને મળે છે, જ્યારે HTML5 ની અંદર પરમનન્ટ ડેટા સોલ્યુશન એટલે કે SQL મળે છે. આ સિવાય HTML છે તો એ ઓલ્ડ બ્રાઉઝરમાં કામ કરતું હતું, જ્યારે HTML5 ઓલ્ડ એઝ વેલ એઝ ન્યૂ બધા જ બ્રાઉઝરની અંદર કામ કરે છે, વર્ક કરે છે. મોબાઈલ ફ્રેન્ડલીની વાત કરીએ તો HTML છે એ લેસ મોબાઈલ ફ્રેન્ડલી હતું, જ્યારે રિસ્પોન્સિવ ડિઝાઇન બાબતમાં વાત કરીએ તો HTML5 ઇઝ મોર યુઝર ફ્રેન્ડલી, મોબાઈલ ફ્રેન્ડલી. આ સિવાય ઓડિયો વિડિયો કંટ્રોલ કોઈ HTMLની અંદર અવેલેબલ નહોતા, જે HTML5ની અંદર અવેલેબલ છે. આ સિવાય HTML છે એ થોડું લોડિંગ ટાઈમ લે છે, જ્યારે HTML5 છે એ થોડુંક ફાસ્ટર છે. અને કેરેક્ટર એન્કોડિંગ અવેલેબલ, મતલબ કોમ્પ્લિકેટેડ છે આની અંદર HTMLની અંદર, જ્યારે આની અંદર ઇઝીલી અને સિમ્પલથી કેરેક્ટર કોડિંગ થઈ જાય છે. આ સિવાય ડ્રેગ એન્ડ ડ્રોપ ઇફેક્ટ્સ માટેનું પણ અલાઉડ નથી HTMLની અંદર, જ્યારે ડ્રેગ એન્ડ ડ્રોપ ઇફેક્ટ્સ આની અંદર અવેલેબલ છે. HTMLની અંદર કેનવાસ સપોર્ટ નહોતું કરતું. કેનવાસ સપોર્ટ નહોતું કરતું એને લીધે HTMLની અંદર શેપ્સ નહોતા આવતા, જ્યારે HTML5 છે તો એ કેનવાસ સપોર્ટ કરે છે. કેનવાસ સપોર્ટ કરે છે તો જ્યારે કેનવાસની અંદર શેપ્સ પણ બધા આવે છે. સો ધીસ વોઝ ધ બેઝિક ડિફરન્સ બિટવીન HTML એન્ડ HTML5. 6 tags છે HTML તેમજ HTML5ના. So it will be helpful for designing a good web page, right? So first of all આપણે જે જોવાનું છે એ છે H1 to H6 tag. Basically it is a text formatting tags. text formatting માટેના ટેક્સ્ટ છે, ટેગ છે. એની અંદર જોઈએ આપણે બોડીની અંદર આપણે પહેલાં આપણો કોડ લખીશું. બોડીની અંદર H1 મીન્સ હાયર, બિગેસ્ટ ફોન્ટ, રાઈટ? H1ની અંદર સપોઝ હું લખું છું વેલકમ ટુ TechAcademic. See, you can see the output here. અહીંયા સેમ વસ્તુ આપણે H2 માટે કરીએ છીએ. સો ઇટ વિલ બી ડિફર, થોડા નાના ફોન્ટ થઈ જશે. એવી રીતે H3 માટે કરીએ છીએ, તમને સામે જ એનું આઉટપુટ જોવા મળી જશે. H3 એનાથી નાના છે. એવી રીતે H4 લઈએ. H4 છે. H4નો ટેગ, H મીન્સ કે હેડિંગ ટેગ છે. H4 એનાથી નાના થશે. અને સૌથી નાના જોવા જઈએ તો H6 હશે, એ સૌથી નાના ટેગ્સ છે. H5 એન્ડ લાસ્ટ ઇઝ H6. H6 છે એ સૌથી નાના ફોન્ટ છે. See, here you can see. This is the output. Done. હવે જે બીજું જોવાનું છે that is BR tag. BR tag stands for break line. બરાબર, બ્રેક લાઇન કરવી છે. સપોઝ મારે અહીંયા પેરેગ્રાફ ટેગ ચાલુ કરું છું, પેરેગ્રાફ એક ચાલુ કરીએ છીએ આપણે, અને અહીંયા પેરેગ્રાફ પૂરો કરીએ. હેલો.
લખીએ છીએ. હવે અહીંયા બીજો પેરેગ્રાફ ચાલુ કરું છું અને મારે એને ન્યૂ લાઇનની અંદર જોઈએ છે વેલકમ. સી, અત્યારે તમને આઉટપુટ દેખાય છે, બટ ઇન અ કેસ ક્યારેક એવું થાય કે આપણે લાઇન બ્રેક કરવાની ઇશ્યુ થાય, તો યુ કેન સી ધ આઉટપુટ હિયર. ઓકે, આફ્ટર દેટ ફર્સ્ટ ઓફ ઓલ આપણે પેરેગ્રાફ ટેગના ફોન્ટ જોઈશું. અહીંયા જો પી ટેગના ફોન્ટ છે એ નોર્મલ ફોન્ટ છે. એક બીજો ટેગ છે એમ્ફેસાઇઝ ટેગ, કે જેની અંદર તમને થોડીક ઇટાલિક ટાઈપની ઇફેક્ટ જોવા મળશે ફોન્ટની અંદર. લેટ અસ સી emphasize tag, suppose welcome. See, this is the normal paragraph tag અને આ emphasize tag છે. બંને વચ્ચે ડિફરન્સ તમે જોઈ શકો છો. આ સિવાય બોલ્ડ, ઇટાલિક અને અંડરલાઇન. મારે સપોઝ કોઈ ફોન્ટને બોલ્ડ કરવા છે, આઈ વોન્ટ કે સ્ટ્રોંગ ફોન્ટ થોડાક થાય, થોડાક જાડા ફોન્ટ થાય, સો આઈ વિલ ડુ લાઈક ધીસ, વેલકમ. સી, યુ કેન સી ધ આઉટપુટ હિયર. રાઈટ, આપણે સપોઝ કોઈ ફોન્ટ છે એને ત્રાસા કરવા છે, એટલે કે ઇટાલિક કરવા છે, સો આપણે આઈ ટેગનો યુઝ કરીશું, ઇટાલિક, વેલકમ. સપોઝ કોઈ ફોન્ટની નીચે આપણે અંડરલાઇન કરવી છે, સો વિલ ડુ અંડરલાઇન. સપોઝ કોઈ ફોન્ટની વચ્ચે સ્ટ્રાઇક કરવાની થાય છે, સી, યુ કેન સી હિયર. તમને બધા જ આઉટપુટ, આ બોલ્ડનું, ઇટાલિકનું, અંડરલાઇનનું અને સ્ટ્રાઇકનું. રાઈટ, આ સિવાય કોઈ મારે એવો ફોન્ટ છે કે જેની અંદર મારે હાઇલાઇટ ફોન્ટને કરવો છે, સો ફોર દેટ પર્પઝ વી કેન યુઝ માર્ક ટેગ. કે કોઈ ફોન્ટ છે જેને હાઇલાઇટ કરવો છે, વેલકમ ટુ ટેક એકેડેમિક. સી, યુ કેન સી ધ આઉટપુટ હિયર. રાઈટ, ઓકે, આઈ હોપ કે આમાં તમને કોઈ ક્વેશ્ચન નથી. જો કોઈ ક્વેશ્ચન છે, ક્વેરી છે, યુ કેન ટાઈપ ઇટ ઇન ટુ ધ કમેન્ટ બોક્સ, સો આઈ વિલ આન્સર ઇટ. રાઈટ, આના સિવાય આપણે જે જોવાનું છે એ ઓડિયો વિડીયો કંટ્રોલ્સ જોવાના છે. આઈ હોપ કે આમાં તમને કોઈ મતલબ તકલીફ નથી, કોઈ ક્વેશ્ચન નથી. ફાઇલ છે ને એને આપણે વેબ પેજની અંદર લેવી છે. સો મારી પાસે એક ફાઇલ પડી છે અહીંયા wallpaper.jpg, અને એને મારા વેબ પેજની અંદર લેવી છે. સો ફોર દેટ પર્પઝ વી આર હેવિંગ વન ટેગ, દેટ ઇઝ imgsrc. SRC stands for source, and under the source આપણે wallpaper.jpg, ઓકે, wallpaper.jpg આપણે આપી દીધું છે. દેટ મીન્સ કે ફાઇલ અહીંયા સામે આવી ગઈ છે. યુ કેન સી ઇટ હિયર. ઇન અ કેસ આપણે આની હાઇટ વિથ સેટ કરવી છે, તો વી કેન ડુ હાઇટ ઇક્વલ ટુ સપોઝ 400 એન્ડ વિથ ઇક્વલ ટુ 400. See, you can see here. Okay, suppose એક આનો એટ્રીબ્યુટ છે alter attribute. Alter attribute why it is required? So basically it is required for the SEO as well, કે તમારી કોઈ ઇમેજ લોડ નથી થઈ તો ત્યારે એ ટેક્સ્ટ લોડ આવશે, ટેક્સ્ટ લોડ થઈને આવશે. સપોઝ ઇમેજ નથી લોડ થઈ, ત્યારે મારે એવું લોડ કરવું છે, લોડિંગ ઇમેજ. સો જ્યારે પણ ઇમેજ આપણે લોડ નહીં થાય ત્યારે એવા કેસની અંદર આ ટેક્સ્ટ આપણો આવી જશે. હવે વાત કરીએ, અહીંયા એક બીઆર ટેગ મૂકી દઉં છું. હવે વાત કરીએ ઓડિયો અને વિડીયોની. સો મારે ક્યારેક એવી સિચ્યુએશન આવે કે મારા વેબ પેજની અંદર મારે વિડીયો પ્લે કરાવવો છે, સો આઈ એમ ડુઈંગ હિયર અ વિડીયો ટેગ. વિડીયો ટેગ છે HTML5ની અંદર આવેલો છે. ત્યાં સુધી ફ્લેશથી કામ ચલાવવામાં આવતું હતું. સો આઈ એમ સ્ટાર્ટિંગ એન્ડ એન્ડિંગ અ વિડીયો ટેગ. હવે એની અંદર આવશે આપણો એસઆરસી એટ્રીબ્યુટ, અને એસઆરસી એટ્રીબ્યુટ છે એ બેસિકલી ઇટ ઇઝ યુઝ ફોર સોર્સ. સો મારા ફાઇલનું નામ છે html_vs સ્પેસ html5.mov. સી, તમે જોશો એટલે અહીંયા તમને ડેસ્કટોપ ઉપર એક દેખાય છે, મતલબ વિડીયો આવી ગયો છે. બટ વિડીયોની કંઈક હાઇટ વિથ સેટ કરી દઈએ. સપોઝ હાઇટ ઇક્વલ ટુ 500, width equal to 500. ફાઇન.
બટ આપણે છે આને ચાલુ નહીં કરી શકીએ અત્યારે બિકોઝ એનું રીઝન એવું છે. લેટ અસ સી ઇન વેબ પેજ ફર્સ્ટ ઓફ ઓલ. સી આને ચાલુ કરવા માટે આપણી પાસે કોઈ અવેલેબલ નથી સોર્સ. સો આપણે શું કરીશું અહીંયા, આને ચાલુ કરવા માટે અહીંયાથી તમારે માટે જોઈશે એના કંટ્રોલ્સ, પુશ પ્લે ના ને એ બધા. સો આઈ વિલ રાઇટ હિયર કંટ્રોલ્સ. સો સી એઝ ઓફ નાઉ આ વિડીયો ચાલુ થઈ ગયો છે, ઓડિયો પણ આવશે જેની અંદર. આ સાથે ઇન અ કેસ આપણે ઓટો પ્લે કરવું છે તો વી વિલ રાઇટ હિયર ઓટો પ્લે. સો વેબ પેજ જેવું લોડ થશે એવું તરત જ અહીંયા વિડીયો તમારો છે એ ચાલુ થઈ જશે. અને ઇન કેસ કંટ્રોલ્સ જોતા હોય તો કંટ્રોલ્સ આપી શકીએ. આ સિવાય એક ટેગ છે કે મારે ઓડિયો સપોઝ કોઈનો રન કરાવવો છે તો ઓડિયો ટેગ છે. એન્ડ ઓડિયો આની અંદર પણ એક એટ્રીબ્યુટ છે એસઆરસી. એસઆરસીની અંદર આપણી પાસે એક ફાઇલ છે, એનું નામ છે myaudio.mp3. સો myaudio.mp3. ઓકે ડન. બટ આની અંદર પણ આપણે જોઈશે કંટ્રોલ્સ, બાકી લોડ થશે નહીં. સી હિયર અહીંયા આપણી પાસે કંટ્રોલ આવી ગયું છે અને ઇન અ કેસ તમે ચાલુ કરશો તો એ વસ્તુ ચાલુ પણ થઈ જશે. ઓકે આફ્ટર દેટ હવે વાત કરીએ લિસ્ટની. આઈ હોપ કે આમાં તમને કોઈ ક્વેશ્ચન કે ક્વેરી નથી. જો કોઈ એવી વસ્તુ હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર લખી શકો છો. હવે વાત કરીએ લિસ્ટની. સો લિસ્ટ બેસિકલી 3 ટાઈપના છે, ઓર્ડર્ડ લિસ્ટ, અનઓર્ડર્ડ લિસ્ટ અને ડિસ્ક્રિપ્ટિવ લિસ્ટ. સો ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં જોઈએ ઓર્ડર્ડ લિસ્ટ. ઓર્ડર્ડ લિસ્ટ યુએલ ટેગ, અનઓર્ડર્ડ લિસ્ટ યુએલની અંદર આવશે એલઆઈ. એલઆઈ મતલબ કે લિસ્ટ. સપોઝ એલઆઈ, આ વસ્તુ છે એને કોપી કરી લઉં છું. સપોઝ હું અહીં એવું લખું છું કોફી, and once again I am pasting it. અહીંયા લખું છું tea, and once again I am pasting it. Here I am writing milk. See, you can see the output here. This is ordered, unordered list. Now ordered list, that is stands for OL tag, and OL ની અંદર list આવશે li. કે અને એની અંદર આપણે લખીશું coffee. Once again I am pasting it tea, and then once again I am pasting it milk. You can see the difference here. તમે આ ડિફરન્સ જોઈ શકો છો બંનેનો, રાઈટ. ઓકે આફ્ટર દેટ વન્સ અગેન છે ડિસ્ક્રિપ્શન લિંક છે. એની અંદર આવશે ડિસ્ક્રિપ્શન લિસ્ટ. એની અંદર ફર્સ્ટ ઓફ ઓલ ડીએલ. ડીએલ સ્ટેન્ડ્સ ફોર ડિસ્ક્રિપ્શન લિસ્ટ. એની અંદર સપોઝ મારે કોઈ ટેગ આપવું છે, દેટ ઇઝ ડીટી ટેગ. ડીટી ટેગ મતલબ ડિફાઇન્ડ ટર્મ્સ ટેગ. સપોઝ હું અહીંયા લખું છું કોફી. હજુ એની અંદર મારે કોઈ ટેગ આપવો છે તો આઈ વિલ ડુ ડીડી. ડિસ્ક્રાઇબ ટેગ કહેવાશે અને ડિસ્ક્રિપ્શન ટેગ કહેવાશે. એની અંદર સપોઝ હું લખું છું coffee is made up from beans. See, you can see the output here. Then once again I'm pasting it, and I'm writing here a tea, and tea is made up from, I'm writing a leaf. Okay, you can see the output here. These are the 3 list. આ ત્રણેય પ્રકારના લિસ્ટ અહીંયા આવી ગયા. Okay, now major thing is a paragraph tag and div tag. Suppose I'm writing a paragraph tag here, and I'm writing here welcome to
એકેડેમિક. અને આને હું થોડી સ્ટાઇલ આપું છું. સ્ટાઇલ એવી આપું છું કે બોર્ડર અને બધી જ વસ્તુ, બરાબર. સો સ્ટાઇલ એટ્રીબ્યુટ છે that is specially used for inline style sheet, inline css, રાઈટ. એની અંદર આપી દઈએ છીએ આપણે બોર્ડર (1 pixel and solid black. See, you can see the output here. And જો આ વેબ પેજ છે ને તમે ડ્રેગ કરશો ને ગમે એટલું તો ઇટ વિલ બી રિસ્પોન્સિવ, કે ગમે તે પેજ છે એ પેજ પ્રમાણેનું થઈ જાય છે. દેટ મીન્સ કે આની અંદર આની જે વિથ છે એ કેટલી થઈ જાય છે, 100% થઈ જાય છે. સેમ વસ્તુ છે ડિવિઝન ટેગની અંદર. ડિવિઝન ટેગ એન્ડ અહીંયા ડિવિઝન ટેગ. આની પણ સ્ટાઇલ આપણે આપી દઈએ. સ્ટાઇલ એમાં બોર્ડર આપી દઈએ. Border will be 1 pixel and solid black. And here I'm writing welcome to TechAcademic. See, both the output are same. You can see after dragging it. ઓકે, જનરલી જે પેરેગ્રાફ ટેગ છે તો એની લાઇન છે એ ડાયરેક્ટલી નીચેથી, મતલબ ફર્સ્ટ જે લેટર છે ત્યાંથી બ્રાઉઝરમાં ચાલુ થતી હોય છે. બટ ઇફ યુ આર યુઝિંગ div tag, so it will be easier to formatting while we are performing a responsive design. સો અત્યારમાં અહીં સુધી રાખીએ છીએ, અહીંયાથી વધારે નેક્સ્ટ સેશનની અંદર. આશા રાખું છું તમને આ વિડીયો હેલ્પફુલ થયો હશે. હવેથી આગળનું જોઈશું નેક્સ્ટ સેશનની અંદર, એટલે કે નેક્સ્ટ વીકની અંદર, જેની અંદર આપણે CSS અને HTML બંનેને મર્જ કરીને આગળ ચાલીશું. થેન્ક યુ સો મચ. કીપ વોચિંગ એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ સબસ્ક્રાઇબ.